તમારા બધાનું જીવન મારા પર જ નિર્ભર છે. અરે આ સારી સૃષ્ટિનું જીવન મારા વગર સાવ નકામું છે. તમને ખબર છે, તમારી રસોઈ મારા વગર બની જ ન શકે. જમ્યા પછી તમને મારી યાદ અચૂક આવશે. હવે તો તમે મને ઓળખી ગયા, તો બોલો બોલો, હું કોણ? પાણીનું ટીપું. હું તમને એક ખાનગી મસ્ત મજાની વાત કહું. જોજો, પેલું ઘટાદાર વૃક્ષ દેખાય છે, તેમાં હું કેવું સુંદર લાગીશ. તમને બધાને એમ થતું હશે કે બધી જગ્યાએ હું છું, તો મારો જન્મ કેવી રીતે થયો? હા, મારો જન્મ પૃથ્વી પર જ થયો છે. મારામાં હાઇડ્રોજન અને ઓક્સિજન સમાયેલ છે. હું જમીન પર જ રહું છું. અરે, આ તમને નશ્વર કાળા વાદળ દેખાય છે, તેમાં હું જ છું. પછી તમારા સુધી પહોંચું છું. અરે હા, અત્યારે તમારા બધા પાસે અલગ અલગ પ્રકારની બોટલ છે, તેમાં હું જ છું. મારા કારણે જ વીજળીની શોધ થઈ હતી. પણ અફસોસ, હું આ પ્રકૃતિનું અનમોલ રતન છું. છતાં ઘણા બધા લોકો મને દૂષિત કરી રહ્યા છે. પણ ત્યારે મારું હૃદય રૂઠી ઉઠે છે. પણ તમારી સમજદારી પર જ આ સૃષ્ટિનું જીવન ટકી રહે છે. જો હું સ્વચ્છ, તો તમે બધા પણ સ્વચ્છ. હું અસ્વચ્છ, તો તમે પણ અસ્વચ્છ. અરે આ સૃષ્ટિ પરના જીવના અંતિમ શ્વાસ સુધી બધાને મારી જરૂર પડે. જળ એ જ જીવન. જો તમારે તમારું જીવન ટકાવી રાખવું હોય તો મારો કરકસર પૂર્વ ઉપયોગ કરવો પડશે. તો બોલો તમે બધા, મને બચાવશો ને? મને બગાડશો નહીં ને? આથી કહેવાય છે કે ટીપે ટીપે સરોવર ભરાય, એ ટીપું કદી ન બેઠે. ચાલો વિચારો, પાણી વગરનું જીવન.